शाला परिवार तरफ थी आप सबने मारा नमस्कार। विद्यार्थी मित्रों, धोरण 10 विषय विज्ञान प्रकाश परावर्तन और वक्रीभवन गया वीडियो नी अंदर आपणे के जे अंतरकोण अरीसो लीधेलो एना वड़े रचाता प्रतिबिंबनी अंदर आपणे वस्तुने जुदी जुदी जग्याए मूकी हती, मीन्स के अनंत अंतरे मूकी हती, शिव वक्रता केन्द्र थी थोड़े दूर मूकी थी, वक्रता केन्द्र पर मूकी थी, त्यार पछी वक्रता केन्द्र ने एफ वच्चे मूकी थी, वस्तु ने मुख्य केन्द्र एफ पर मूकी थी, पी एटले के ध्रुव अने मुख्य केन्द्र एफ नी वच्चे मूकी अने ए दरेक जग्याए वस्तु ने मूक्या बाद ए प्रतिबिंबनु स्थान, प्रतिबिंबनो प्रकार अने प्रतिबिंबना परिमाण विषे आपणे अभ्यास कर्यो। एनाथी आपणे आगळ आजे अभ्यास करीशुं विद्यार्थी मित्रों के गोलीय अरीसा वडे थता परावर्तन माटेनी नवी कार्तिजियन संज्ञा प्रणाली समजावो। आ जे नवी कार्तिजियन संज्ञा प्रणाली छे ए समजवा माटे आपणे सौ प्रथम धोरण 9ના गणितनो अभ्यास करीशुं। एटले के धोरण 9ની अंदर मित्रों तमे जे याम भूमितिनी अंदर आज अक्ष विषय की माहिती सीखी गया था ये आपणा माटे खूब अगत्यनी छे। अहीं अगर आपणे बे अक्ष लीधेलुं, एक अक्ष ने नाम आप्युं हतुं एक्स अक्ष, बीजा उभा अक्ष ने नाम आप्युं हतुं वाई अक्ष। आनी अंदर आपणे जे धन एक्स अक्ष छे ए आ रह्यो, एनी किंमत आपणे बधी धन लीधेली। ज्यारे ऋण एक्स अक्ष पर आपणे बधी किंमतो ऋण लईए छे, ओछा एक, ओछा बे, ओछा त्रण, अने उपरनी तरफ आपणे जे वाई अक्ष कयो तो आ रीतना अहींया आगर वाई अक्ष, एनी किंमत तो आपणे एक बे त्रण एम धन लीधेली। नीचेनी तरफ किंमत तो आपणे केवी लीधेली हती, ऋण लीधेली हती। एटले आ रीतना आपणे चार चरणनो अभ्यास करेलो हतो मित्रों। पहला चरणनी अंदर आपणे जोईए तो पहला चरणनी अंदर बधी ज किंमतो एटले के एक्स अने वाई धन मळे। पहली किंमत हमेशा आपणे एक्सनी लखीए छीए, बीजी किंमत कૌંસની अंदर आपणे वाईनी लखीए छीए। ज्यारे बीजा चरणनी अंदर एक्सनी किंमत ऋण, वाईनी किंमत धन मळती हती। तीजा चरणनी अंदर आईए तो फरी पाछा एक्सनी किंमत ऋण, वाईनी किंमत ऋण। चौथा चरणनी अंदर एक्सनी किंमत धन अने वाईनी किंमत ऋण मळती हती। तो आ रीतना आपणे चारेय चरणनो अभ्यास कर्यो हतो। ऊपरनी तरफ जईए तो आपणने किंमत केवी मळे छे, धन मळे छे। जमणी तरफ जईए तो पण धन मळे छे, परंतु डाबी बाजू जईए तो मित्रो ऋण मळे छे, अने नीचेनी तरफ जईए तो ऋण मळे छे। बस आ चार किंमतो तमे याद राखशो तो आपणे जे विज्ञाननी अंदर नवी कार्तिजियन संज्ञा याम पद्धतिनो अभ्यास करवानो छे ए समजवामां तमने खूब ज सरळता रहेशे। चलो हवे विद्यार्थी मित्रों आपणे आपणा मूळ प्रश्न पर आवी जईए के जेनो अभ्यास करवानो छे के गोलीय अरीसा वडे थता परावर्तन जे छे एना माटेनी नवी कार्तिजियन संज्ञा याम पद्धति। अहीं आगर आपणी पासे जे ध्रुव छे आ ध्रुवने उगम बिंदु तरीके लेवानो। पेली आकૃતિની અંદર આપણે ઉગમ બિંદુ તરીકે શું લીધેલું મિત્રો, આ લીધેલું, અહીંયા ઓ લીધેલો, ઓને અનુલક્ષીને વાત કરી હતી કે જ્યાં આગળ કિંમત હંમેશા ઓની કિંમત કેવી મળતી હતી આપણને, ઝીરો ઝીરો મળતી હતી। તો અહીંયા આપણે ઉગમ બિંદુ ઓને અનુલક્ષીને વાત કરી હતી। આપણી આ આકૃતિની અંદર જે ઉગમ બિંદુ છે એ હંમેશા એક્સ એક્સ ડસ એટલે કે એક્સ અક્ષ પર જ્યાં ધ્રુવ છે એને ઉગમ બિંદુ ગણીશું। બીજી એક અગત્યની વાત કરી લઈએ મિત્રો કે અરીસાના મુખ્ય અક્ષને યામ પદ્ધતિના એક્સ અક્ષ તરીકે લેવાનો છે આપણે, અને અરીસાનો જે ધ્રુવ છે એ ધ્રુવ આગળ આપણે આ રીતના એક લંબ વાય અક્ષ તરીકે લઈ લેવાનો છે કે જે પેલી આકૃતિની અંદર આપણે જોયું હતું, ઉપર વાય ડેશ અને નીચે વાય। તો અહીંયા આગળ
જે ધ્રુવ છે એ ધ્રુવ આગળ મુખ્ય અક્ષને એક લંબ દોરવાનો છે, જેને આપણે શું સમજીશું? વાય સમજીશું. હવે આપણી સંજ્ઞા પ્રણાલીની વાત કરીએ. અહીં આગળ જે વસ્તુ છે એ વસ્તુને હંમેશા આપણે અરીસાની ડાબી બાજુ મૂકીશું, આ જમણી બાજુ, અને આ કઈ થશે? ડાબી બાજુ. એટલે વસ્તુને મિત્રો જ્યારે પણ મૂકીશું ને ત્યારે ડાબી બાજુ મૂકીશું, એટલે કે વસ્તુ પરથી આવતો જે પ્રકાશ છે એ પ્રકાશ અરીસા પર ડાબી બાજુથી આપાત થશે. જુઓ આ રીતના આપાત થશે, મુખ્ય અક્ષને સમાંતર કિરણો આ રીતના આપાત થશે. અને જે બધા જ અંતરો છે એ અરીસાના ધ્રુવ પીથી મુખ્ય અક્ષને સમાંતર જ માપવામાં આવશે. બધા જે અંતરોનું આપણે માપન કરીશું મિત્રો એ અરીસાના ધ્રુવ પીથી મુખ્ય અક્ષને સમાંતર માપીશું. હવે જમણી બાજુનું જે અંતર માપીશું અહીંયાથી આમ, એ હંમેશા આપણને કેવું મળશે? ધન. એક્સ અક્ષને યાદ કરી લો મિત્રો. પછી ડાબી તરફ આ બાજુ એ અંતર માપીશું તો કેવું માપીશું? ઋણ માપીશું. દાખલા તરીકે અહીંયા પી છે, પીથી બી આ અંતર મને કેવું મળશે? ઋણ મળશે, આપણી સંજ્ઞા પ્રણાલી પ્રમાણે. એટલે જમણી બાજુનું અંતર આપણને ધન મળશે, ડાબી તરફનું અંતર જે છે આપણને ઋણ મળશે. ઉપરની તરફ ઊંચાઈ માપીએ, આપાત પ્રકાશની દિશા આ છે અને મારે માપી છે ઉપરની તરફ ઊંચાઈ માપી છે, એ ઊંચાઈ હંમેશા કેવી લઈશું? ધન લઈશું મિત્રો. નીચેની તરફ જ્યારે ઊંચાઈ માપીશું તો એ હંમેશા કેવી લઈશું? ઋણ લઈશું. એટલે ફરી પાછા ચાર કિરણો અહીંયા યાદ રાખી લેવાના મિત્રો. જમણી તરફનું કિરણ આ રીતના આપણી જોડે, એ ધન લેવાનું. ડાબી બાજુનું અંતર જે લઈશું એ ઋણ લઈશું. ઉપરની તરફ ઊંચાઈ માપીશું એ આપણે ધન લઈશું, અને નીચેની તરફ જે માપીશું એ કેવી લઈશું? ઋણ લઈશું. કેવી રીતના માપી શકાય તો આપણે અહીંયા આગળ એક આકૃતિ દ્વારા એને સમજવાનો પ્રયત્ન કરીએ મિત્રો, કે અહીંયા આગળ નવી કાર્તિજય સંજ્ઞા પ્રણાલી અનુસાર અંતરગોળ અરીસા માટે પહેલાં વાત કરીએ કે અહીંયા આગળ જે ધ્રુવ પી છે એ પીને આપણે ઉગમ બિંદુ ગણીશું. અહીં આગળ અરીસાના ધ્રુવ પીની સાપેક્ષે અંતરો માપતા જે પરિણામ મળે છે એ આપણને નીચે દર્શાવેલા છે. દાખલા તરીકે મારે અરીસાની કેન્દ્ર લંબાઈ PF માપવી છે આપણી નવી કાર્તિજીય સંજ્ઞા પ્રણાલી અનુસાર. તો મારે જે PF છે, આ P છે, અહીંયા આપણે જરા આકૃતિ મોટી કરીએ એટલે આપણે ખબર પડે કે PFની કિંમત આ P છે ધ્રુવ અને F, આ જે અરીસાની કેન્દ્ર લંબાઈ જ્યારે મારે માપવી છે PF બરાબર આપણે સ્મોલ F લખતા હતા. PF બરાબર શું લખતા હતા? આપણે સ્મોલ F લખતા હતા. પણ એ કિંમત અહીંયા કેવી મળશે આપણને મિત્રો? તો ઋણ મળશે. કેમ ઋણ મળશે? તો જુઓ આપણું જે આપાત કિરણ છે એની દિશા આમ છે અને આ કિંમત કેવી મળી? જમણીથી ડાબી બાજુ વિરુદ્ધ દિશાની અંદર. માટે જે અરીસાની કેન્દ્ર લંબાઈ PF છે એ PFનું મૂલ્ય આપણને કેવું આપ્યું છે? માઇનસ F આપ્યું છે. હવે વક્રતા ત્રિજ્યાની વાત કરીએ મિત્રો, કે પીથી સી સીધુંનું અંતર, એને આપણે વક્રતા ત્રિજ્યા R કહેતા હતા, PC બરાબર R લખતા હતા. તો એ માપ પણ આપણને ઋણ મળશે. કેમ? તો આપાત કિરણો આ બાજુ છે આકૃતિની અંદર જુઓ, અને જે PC કિંમત છે એ PC કિંમત જુઓ હવે આકૃતિની અંદર કેવી છે. આ PC કિંમત આ આપાત કિરણ વિરુદ્ધ થઈ, માટે PC જે કિંમત છે એ આપણને કેવી મળે છે? માઇનસ દર્શાય છે. ત્યાર પછી વસ્તુ અંતર લઈએ મિત્રો, કે જે વસ્તુ અંતર છે એ PB, Pથી B, આ P અને B આ વસ્તુ છે, આ વસ્તુ અંતર પણ જુઓ. આ આપાત કિરણ થયું, આ વસ્તુ અંતરનું માપ થયું, એ પણ આપણને કેવું મળશે? માઇનસ મળશે, ઋણ મળશે. કેમ? તો આપાત કિરણની વિરુદ્ધ દિશામાં આપણે માપીએ છીએ. ત્યાર પછી આગળ લઈએ આપણે પ્રતિબિંબ અંતર PB' આ રહ્યું આપણી જોડે. જુઓ આ P છે ધ્રુવ અને B' તો આ આપણી પાસે શું થયું મિત્રો? પ્રતિબિંબ અંતર. તો એની કિંમત પણ આપણને કેવી મળે છે? ઋણ, કારણ કે આપાત કિરણની દિશા આ બાજુ છે અને આ અંતર આ બાજુ મળે છે, માટે એ જે પ્રતિબિંબ અંતર છે એ પ્રતિબિંબ અંતરની કિંમત પણ આપણને કેવી મળે છે? ઋણ મળે છે.
પછી આપી છે આપણને વસ્તુની ઊંચાઈ એ બી, એ બીની કિંમત મારે માપવી છે. તો જુઓ આકૃતિની અંદર આમ છે, ઉપરની તરફ અહીંયા એ છે, આ બી છે, આ વસ્તુની ઊંચાઈ આપણી જોડે આ રહી આકૃતિની અંદર. જુઓ આ એ બી, આ આપણને કેવી મળશે? ધન મળશે, એટલે કે પ્લસ લખેલું છે. વસ્તુની ઊંચાઈ કેવી મળશે? ઉપરની તરફ છે, માટે આપણને ધન મળે છે. જ્યારે એની સરખામણીમાં અહીંયા પ્રતિબિંબની ઊંચાઈ જુઓ ક્યાં છે મિત્રો? નીચેની તરફ. અને એટલા જ માટે પ્રતિબિંબની ઊંચાઈ કેવી લખી છે? અહીંયા માઇનસ લખી છે. ઉપર નીચે, જમણીથી ડાબી બાજુ, ડાબીથી જમણી બાજુ. જો આટલી વસ્તુઓ યાદ રાખીશું આપણને તો અહીં આગળ આ સંજ્ઞા પ્રણાલી આપણે સરળતાથી સમજી શકીશું. તો અહીંયા જુઓ લખ્યું છે બરાબર, વસ્તુની ઊંચાઈ મુખ્ય અક્ષની ઉપર તરફ છે, પ્રતિબિંબની ઊંચાઈ ક્યાં છે? એ ડેસ બી ડેસ બરાબર માઇનસ એચ ડેસ, એટલે કે નીચેની તરફ છે આ રે. તો એ આપણને કિંમત કેવી મળે છે? ઋણ મળે છે. પણ એક નોંધ ખાસ અહીંયા આપી છે કે પ્રતિબિંબ વાસ્તવિક રચાય ત્યારે ઉપર મુજબની સંજ્ઞા પ્રણાલી વાપરવી, પણ આભાસી રચાય ત્યારે શું? તો પ્રતિબિંબ અંતર અને પ્રતિબિંબની ઊંચાઈ બંને ધન દર્શાય છે. જુઓ મિત્રો અહીંયા આગળ આ બંને કેવી દર્શાય છે આપણને? પ્લસ વી અને પ્લસ એચ ડેસ, એટલે પ્રતિબિંબની ઊંચાઈ અને પ્રતિબિંબ અંતર ક્યાં મળશે? તો જુઓ આપણી આકૃતિની અંદર અહીંયા મળી જશે. એટલે આવ્યું બંને ઉપરની તરફ, એટલે આ અંતર પણ કેવું મળશે? ધન. અને આ ઊંચાઈ પણ કેવી મળશે? ધન મળશે. અને એટલા જ માટે અહીંયા આગળ આપણને ખાસ નોંધની અંદર આ લખ્યું છે. શું લખ્યું છે? કે જ્યારે પ્રતિબિંબ આભાસી રચાશે ત્યારે પ્રતિબિંબ અંતર પી બી ડેસ પ્લસ અને ઊંચાઈ એ ડેસ બી ડેસ પણ કેવા મળશે? પ્લસ લેવા. હવે આ જ વસ્તુ મારે બહિર્ગોળ દિશા માટે સમજવી છે. જુઓ આ બહિર્ગોળ દિશા માટે આપાત કિરણ પણ દર્શાવ્યું છે, અંતર પણ દર્શાવ્યું છે. પહેલી કિંમત લઈ લઈએ આપણે પીએફ, તો પીએફ એ પ્લસ દર્શાવી છે. જુઓ અહીંયા આગળ આપાત કિરણ બરાબર મુખ્ય અક્ષ સમાંતર, અને જે પીએફની કિંમત છે એ આપાત કિરણની દિશામાં જ છે. જુઓ આ પી અને એફ કેન્દ્ર લંબાઈ, આ આપણી પાસે આપાત કિરણની દિશા જ થઈ, એ જ દિશામાં. માટે એ કેન્દ્ર લંબાઈની કિંમત કેવી મળી છે? બહિર્ગોળ દિશા માટે ધન મળી છે. બીજી કિંમતોની વાત કરીએ એની અંદર જ મિત્રો, કે જે બહિર્ગોળ અરીસો છે એની અંદર વક્રતા ત્રિજ્યા લઈએ આર, એ પણ આપણને આપાત કિરણની દિશામાં મળશે. જો આકૃતિની અંદર વક્રતા ત્રિજ્યા આર એટલે કે પીસી આર, જુઓ બરાબર આપાત કિરણની દિશામાં જ, એટલે કે પી અને સી એ બે વચ્ચેનું અંતર, એ પણ આપણને કેવું મળે છે? ધન મળે છે. ત્રીજી કિંમતની વાત કરીએ આપણે, કઈ આપી છે? પ્રતિબિંબ અંતર પી બી ડેસ. ચલો ફરી પાછા પ્રતિબિંબ અંતર પર આવો, આ પી બી ડેસ એ અંતર પણ આમ મળ્યું, જુઓ આપાત કિરણની દિશામાં, માટે પણ એની કિંમત કેવી દર્શાયેલી છે? ધન દર્શાયેલી છે. જુઓ વસ્તુની ઊંચાઈ મુખ્ય અક્ષની ઉપરની તરફ, વસ્તુની ઊંચાઈ તો આપણને હંમેશા અહીંયા ખ્યાલ આવી જવો જોઈએ કે ઉપરની તરફ જાય છે, આ એ બી એ કેવી મળશે? પ્લસ મળશે. તો એ પણ આપણને અહીંયા આગળ પ્લસ આપી છે. પ્રતિબિંબની ઊંચાઈ મુખ્ય અક્ષની ઉપર તરફ, પ્રતિબિંબ ક્યાં છે? આ રહ્યું, જુઓ આ આપણને પ્રતિબિંબ મળે છે અહીંયા આગળ, એ પણ ક્યાં છે? એ ડેસ બી ડેસ. તો એની પણ કિંમત કેવી મળશે? ધન મળશે. તો આ રીતના અરીસાના ધ્રુવની સાપેક્ષ એ આપણે જે અંતરો માપીએ છીએ એ બહિર્ગોળ અરીસાની અંદર ફક્ત આપણને વસ્તુ અંતર એકલું જ ઋણ મળે છે. જુઓ બાકીની તમામ કિંમતો આપણને કેવી મળે છે? ધન પ્રાપ્ત થાય છે. ત્યાર પછીનો એક પ્રશ્ન લઈ લઈએ વિદ્યાર્થી મિત્રો, કે અરીસાનું સૂત્ર એટલે શું, તેનું ગાણિતિક સ્વરૂપ લખો. જૂના કોર્સની અંદર અરીસાનું સૂત્ર મિત્રો તારવવાનું પૂછાતા હતા, અને આની અંદર આપણને ફક્ત એવું પૂછ્યું છે કે અરીસાનું સૂત્ર એટલે શું, તેનું ગાણિતિક સ્વરૂપ
લખો. ઓરિશાનું સૂત્ર કોને કહીશું? તો વસ્તુ અંતર યુ, પ્રતિબિંબ અંતર વી અને અરીસાની કેન્દ્ર લંબાઈ એફ, આ ત્રણેય વચ્ચેનો જે સંબંધ આપણને જોવા મળશે એને આપણે શું કહીશું? અરીસાનું સૂત્ર કહીશું. ગાણિતિક સ્વરૂપમાં આપણી જોડે કેવી રીતના લખાશે? તો જુઓ, આ રહ્યું અરીસાનું સૂત્ર ગાણિતિક સ્વરૂપની અંદર. અહીંયા આગળ યુ જે છે એ વસ્તુ અંતર છે, વી એ પ્રતિબિંબ અંતર છે અને એફ એ અરીસાની કેન્દ્ર લંબાઈ છે. તો વન અપન વી પ્લસ વન અપન યુ ઇઝ ઇક્વલ ટુ વન અપન એફ. આ સૂત્ર વિદ્યાર્થી મિત્રો દાખલાની અંદર ખૂબ જ અગત્યનું છે. યુ વી એફ આ ત્રણ કિંમતમાંથી આપણને કોઈ પણ બે કિંમત એક્ઝામ્પલની અંદર આપેલી હોય છે અને ત્રીજી કિંમત આપણે શોધવાની હોય છે. તો આ રીતના અરીસાના સૂત્રનું ગાણિતિક સ્વરૂપ આપણે યાદ રાખીશું, વન અપન વી પ્લસ વન અપન યુ ઇઝ ઇક્વલ ટુ વન અપન એફ. અરીસા વડે મળતી મોટવણી વિશે પણ વાત કરી લઈએ થોડી, કે જે મોટવણી એટલે શું? તો ગોલીય અરીસા વડે જે મળતી મોટવણી છે એ આપણી પાસે જે વસ્તુનું પ્રતિબિંબ છે એ કદની સાપેક્ષ કેટલા ઘણું મોટું છે એનો સંબંધ આપે છે. કે જે વસ્તુનું પ્રતિબિંબ મેળવીશું એ કદની સાપેક્ષ આપણને કેટલું મોટું મળે છે એને અનુલક્ષીને આપીશું. મોટવણી એટલે શું? તો પ્રતિબિંબની ઊંચાઈ અને વસ્તુની ઊંચાઈના ગુણોત્તરને મોટવણી કહે છે. મેગ્નિફિકેશન એટલે કે એના સ્પેલિંગ પરથી પહેલો અક્ષર એમ છે માટે એને એમ વડે દર્શાવવામાં આવે છે. જો વસ્તુની ઊંચાઈને એચ કહીએ અને પ્રતિબિંબની ઊંચાઈને એચ ડેસ કહીએ તો ગોલીય અરીસા માટે આપણી પાસે જે મોટવણીનું સૂત્ર વિદ્યાર્થી મિત્રો પ્રાપ્ત થાય છે એ આ પ્રમાણે આપણને મળે છે કે પ્રતિબિંબની ઊંચાઈ છેદમાં વસ્તુની ઊંચાઈ. પ્રતિબિંબની ઊંચાઈને આપણે શું કહીએ છીએ? એચ ડેસ. અને વસ્તુની ઊંચાઈને આપણે એચ કહ્યું છે. તો મોટવણી એમ બરાબર આપણને સૂત્ર મળે છે પ્રતિબિંબની ઊંચાઈ એચ ડેસ અને વસ્તુની ઊંચાઈ એચ. મોટવણી એમ એ વસ્તુ અંતર યુ અને પ્રતિબિંબ અંતર વી સાથે સંબંધ ધરાવે છે. વસ્તુ અંતર યુ અને પ્રતિબિંબ અંતર વી સાથે સંબંધ ધરાવે છે અને એ સંબંધ આપણને નીચે દર્શાવ્યો છે મિત્રો, કે જે સંબંધ છે એ એમ ઇઝ ઇક્વલ ટુ માઇનસ વી છેદમાં યુ. સામાન્ય રીતે મુખ્ય અક્ષની ઉપર રાખવામાં આવતી હોવાથી વસ્તુને, તો વસ્તુની જે ઊંચાઈ છે એ એચ ઉપરની તરફ જાય અને ઉપરની તરફ જાય એટલે આપણે શીખી ગયા મિત્રો કે મૂલ્ય કેવું લેવું? હંમેશા ધન લેવું. આભાસી પ્રતિબિંબની જે ઊંચાઈ છે જેને આપણે એચ ડેસ કહીએ છીએ એ ધન, જ્યારે વાસ્તવિક પ્રતિબિંબની ઊંચાઈ એચ ડેસ એ ઋણ લેવામાં આવે છે. મોટવણીના મૂલ્યની અંદર જુઓ ઋણ ચિહ્ન છે ને, એ પ્રતિબિંબ વાસ્તવિક છે એમ સૂચવે છે. અહીંયા આગળ આ જે ઋણ ચિહ્ન આપણને બતાવે છે એ પ્રતિબિંબ કેવું હશે? વાસ્તવિક છે એમ સૂચવે છે. જ્યારે મોટવણીનું ધન ચિહ્ન હોય તો એ પ્રતિબિંબ આભાસી મળશે એવું સૂચવે છે.